This video contains paid promotion. ટ્રાયંગલ ચાટનું બેઝ આવે અમારે કે જે રાજકોટમાં મતલબ કે પ્રોવાઈડ નથી કરતા એ લોકો સ્પેશિયલી જે ફ્રેન્ચાઇઝી લીધેલી હોય એમની તરફથી જ બેઝ આવે. તો ફાઇનલી આવી ગયું છે આ પફીઝા. અલગ અલગ ફ્રેન્ચાઇઝીઝનું એક જ રૂફની અંદર આવવું અને બધા મેન્યુઝને એક જ અનલિમિટેડ મેન્યુની અંદર સર્વ કરવું એ રાજકોટની અંદર સૌથી પહેલાં મેં જોયું અહીંયા. એટલા માટે જ આનું નામ છે સિટી ફૂડ સ્ટ્રીટ. एम्बियंस बहुत अच्छा है और जो जिस तरह से सर्व कर रहे हैं हॉस्पिटैलिटी काफ़ी अच्छा लग रहा है. અહીંયા ખેંચાઈને આવવાની ક્યુરિયોસિટી એક રીતે એ પણ થઈ હતી કે એક એવી રેસ્ટોરન્ટ કે જે અર્બન કલ્ચર પણ છે અને ત્યાં સ્ટ્રીટ ફૂડ કલ્ચર પણ છે અને એક સાથે એક રૂફમાં ત્રણ અલગ અલગ પ્રકારની ફ્રેન્ચાઇઝીઝ અનલિમિટેડ ફૂડ સર્વ કરે છે. આવું પહેલી વખત જોયું. અત્યાર સુધીમાં આપણે સાઉથ ઇન્ડિયન ખાવા ગયા હોય તો એ સાઉથ ઇન્ડિયન કંપની જે છે એની અલગ અલગ ફૂડ વેરાયટીઝ તમને એક મેન્યુમાં જોવા મળે. ઇટાલિયન ફૂડ વેરાયટીઝ તમને એક મેન્યુમાં જોવા મળે. ક્યાંક તમને ચાટની વેરાયટીઝ અલગ અલગ જગ્યાએ જોવા મળે. પણ એક જ રૂફની અંદર આખું સ્ટ્રીટ ફૂડ કલ્ચર અને પણ અર્બન વેમાં. આ છે મોકાજી સર્કલ, રાજકોટના નાના મવા મેઇન રોડ ઉપર અને શાશ્વત કોમ્પ્લેક્સમાં નીચે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર. નામ જ એવું રાખ્યું છે સિટી ફૂડ સ્ટ્રીટ. ફિલહાલ તો આ ત્રણ અલગ અલગ ફ્રેન્ચાઇઝીસ છે. ચાંદની હટ્ટી, પફીઝા કે જે ઇટાલિયન ક્યુઝિનની અંદર એક નવો ફંડા છે અને અહીંયા છે ડોસા પ્લાઝા. સાઉથ ઇન્ડિયન મેન્યુમાં પણ નવો ચસ્કો. આ ત્રણેય વસ્તુ આજે આપણે અહીંયા ચેક કરીએ. તો ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર. વન્સ અગેન તમને એડ્રેસ જણાવી દઉં. આ છે રાજકોટનું મોકાજી સર્કલ, નાનોવા મેઇન રોડ ઉપર. તમે સુવર્ણભૂમિ કોમ્પ્લેક્સ સુધી જાઓ ત્યાં રસ્તામાં તમને આવશે આ મોકાજી સર્કલ શાશ્વત કોમ્પ્લેક્સમાં નીચે અને દૂરથી તમને આમ તો દેખાઈ જશે સિટી ફૂડ સ્ટ્રીટ. લેટ્સ ચેક ઇટ આઉટ. સો આપણી સાથે સિટી ફૂડ સ્ટ્રીટના મેનેજર છે રોમિલભાઈ. રોમિલભાઈ, અહીંયા તો અમે આવી ગયા અને રેકડી જોતા હોય ખબર પડી ગઈ કે આ સ્ટ્રીટ ફૂડ કલ્ચર તમે અહીંયા શોકેસ કર્યું છે. ખાલી રેકડી પૂરતું જ છે કે આગળ જશું તો કંઈક અલગ? નહીં, રેકડી પૂરતું કેવું છે કે આ ખાલી આકર્ષણ માટે છે કે કસ્ટમરને ખબર પડે કે અહીંયા સિટી ફૂડ સ્ટ્રીટ અમે નામ એના માટે જ રાખેલું છે. તો કસ્ટમરને ખ્યાલ પડે કે નહીં આ સિટી ટાઈપ બી મતલબ સ્ટ્રીટ ટાઈપ બી ફૂડ અહીંયા મળી શકે છે. બરાબર. એટલે ખાલી એવું નથી કે આપણે સ્ટ્રીટ ટાઈપ કે પાણીપુરી કે ચાટ કે એવું આપણને મળે. એના સિવાય બી અમારે ઘણા બધા છે અમારી પાસે ઓપ્શન. અચ્છા, આ જે આખો એરિયા છે તમારો સ્ટ્રીટ ફૂડ કલ્ચરવાળો, એમાં કઈ કઈ વસ્તુ લોકોના ચસ્કાને સેટિસ્ફાઈડ કરશે? મેઇનલી આપણે જોવા જઈએ ને તો કસ્ટમરને એક વસ્તુ સૌથી વધારે ગમતી હોય છે જે પાણીપુરી. પણ એના સિવાય બી અમારી જોડે 60+ અમારી પાસે વેરાયટી છે કે કસ્ટમરને જે ભાવે લાઈક 60+. હા, આ એક જ કેબિનમાં? હા, એક જ કેબિન. ઓહો. એમાં રગડા પેટીસ ને બધું ઘણી બધી પેટીસ આવી જાય છે, સમોસા ચાટ આવી જાય છે, પાણીપુરી આવી જાય છે, ઘણી બધી ચાટ ને બધું આવી જાય છે. વાહ, ગ્રેટ. જે કસ્ટમરને જે બહારની નથી મળતી, ઉપલબ્ધ નથી એટલા માટે. એટલે અચ્છા, બીજું એક મેં સાંભળ્યું હતું કે તમારું અહીંયા 299માં અનલિમિટેડ મેન્યુ છે. એમાં આ ચાટનો સેશન પણ આવી જાય છે. તો એમાં 60 આવશે કે એમાં લિમિટેડ વસ્તુઓ છે? નહીં, એમાં લિમિટેડ વસ્તુ છે કે જે અમારી સ્પેશિયાલિટી છે. સ્પેશિયાલિટીઝ એ જે અમે 4 વસ્તુ અમે આપીએ છીએ ચાટમાં, એ વસ્તુ એમાં ઇન્ક્લુડેડ છે. કઈ વસ્તુ છે? એ અમારે છે ફર્સ્ટ પાણીપુરી આવે છે, પ્લસ પછી અમારે ચાટ બાસ્કેટ આવે છે, એક સમોસા ચાટ અને પછી એક અમારે રગડા પેટીસ આવે છે. ધેટ્સ ગ્રેટ. અને પછી આગળ જશું ત્યારે અર્બન કલ્ચરમાં શું મળે? અર્બન કલ્ચરમાં કેવું છે કે લાઈક બધાને એવું જરૂરી નથી કે લાઈક બધાને શું કોઈ ચાટ ને એવું જ ભાવે. બરાબર. તો લાઈક એડલ્ટ છે કે પીઝા ને બધું ભાવે તો અમારે પીઝામાં અમારી પાસે 2 વેરાયટી છે. એક પફ બેઝ છે અને એક નોર્મલ પેન ક્રસ્ટ છે અમારી જોડે. પ્લસ અમારી જોડે અમારે ઢોસામાં બી અમારી ફ્રેન્ચાઇઝી છે. તો ઢોસામાં અમારે 104+ વેરાયટી છે અમારા ઢોસામાં. બરાબર. એવી રીતે 104+ વેરાયટીઝ. હા, ઢોસામાં. અને નોર્મલી જે માની લો કે ખાલી સાઉથ ઇન્ડિયન મેનુ સિલેક્ટ કરવા આવતું હોય એના માટે કોઈ સ્કીમ ખરી? નહીં, એવી તો કઈ સ્કીમ નથી. પણ લાઈક એ આલા કાર્ડ લઈ શકે? આલા કાર્ડમાં લઈ શકે. પણ અમારે કેવું છે કે નોર્મલ તમે કઈ બી જગ્યાએ જાઓ ને સાઉથ ઇન્ડિયન ખાવા માટે એના કરતાં અમારે અલગ વેરાયટી છે કે સ્પેશિયલ અમે કેવું છે કે સાઉથ ઇન્ડિયન અમે જે કસ્ટમર છે એને અમે ટાર્ગેટ કરેલા છીએ. જે વસ્તુ બહાર નથી મળી રહી, જે લોકો બીજા પ્રોવાઈડ નથી કરતા, અમારી જોડે એ બી વેરાયટી છે. મેઇનલી કેવું હોય કે સાઉથ ઇન્ડિયન લોકો હોય ને વધારે રાઈસ ખાય લોકો. રાઈસ ખાય. અમારી પાસે રાઈસની બી વેરાયટી છે. રાઈસની બી વેરાયટી. ધેટ્સ ગ્રેટ.
એટલે એવું જરૂરી નથી કે સાઉથ ઇન્ડિયન એટલે આપણે ત્યાં પાસે મગજમાં 4 વેરાયટી, ઇડલી, મેંદુવડા, ઢોસા અને ઉત્તપમ. મેઇનલી એવું જ હોય છે પણ અમારી જોડે વધારે તમારી પાસે રાઈસ બેઝ વેરાયટીઝ છે. ધેટ્સ ગ્રેટ. આ એક નવી વસ્તુ મને મળી, એટલે એક તમારો કસ્ટમર બીજો ફિક્સ થઈ ગયો અહીંયા. Okay, અને હવે આપણે કિચનમાં જઈએ તો આ સિટી સ્ટ્રીટ ફૂડનું પહેલું સેક્શન છે અને અહીંયા બની રહી છે કઈ ચાટ બની રહી છે રોમિલભાઈ? ચીઝી ચાટ બાસ્કેટ ચીઝી ચાટ બાસ્કેટ અને ટ્રાયંગલ ચાટ. ટ્રાયંગલ ચાટ હું પહેલી વખત જોઈ રહ્યો છું. સ્પેશિયલી ઇન્દોર બેઝ આઇટમ છે આ, ઓકે. એટલા માટે તમે ફર્સ્ટ ટાઈમ આઈ થિંક તમે જોયેલી છે. ટ્રાયંગલ ચાટ તો પેલા શું મૂક્યું એની ઉપર? અમારે ટ્રાયંગલ ચાટનું બેઝ આવે અમારે કે જે રાજકોટમાં મતલબ કે પ્રોવાઈડ નથી કરતા એ લોકો, સ્પેશિયલી જે ફ્રેન્ચાઇઝી લીધેલી હોય એમની તરફથી જ બેઝ આવે. રોમિલભાઈ આપણને બહારની અને મેનુની બધી વસ્તુ સમજાવી. હવે કિચનની વિઝિટ કરાવશે આપણને મિસ્ટર વિજય. અત્યારે કઈ કઈ વસ્તુ બની રહી છે ઇનસાઇડ? આપણે ઇનસાઇડમાં જો ઢોસા બને છે, ઓકે, અને પીઝા બને છે. Okay. પીઝામાં આપણે નોર્મલ પીઝા છે, પીઝા બેસમાં પેન બેસમાં છે તે પણ બને છે, અને પફીઝામાં પણ બને છે. ઓકે. તો અમને જે પફીઝા બની રહ્યા છે એક વખત દેખાડો. ઓકે. ઓકે વિજયભાઈ, કયો પીઝા બનાવવા જઈ રહ્યા છીએ આપણે? અત્યારે આપણે 2 પીઝા બનાવવા જઈ રહ્યા છે. એક છે પનીર મખની, ઓકે, અને એક ધ લોટ પીઝા. કરીએ. જે પનીર મખની પીઝા છે તે આપણે પેન બેઝમાં આવશે, અને આપણે પફીઝામાં ધ લોટ પીઝા છે તે પફ બેઝમાં આવશે સર. ઓકે, શરૂઆત કરીએ આપણે. હા. આ તૈયાર થઈ ગયો છે મખની પીઝા. અને આ પફ બેઝ ઉપર છે. હા, આ પફ બેઝ ઉપર બનશે આપણે. તો ફાઇનલી આવી ગયું છે આ પફીઝા. પહેલાં મને એમ થતું હતું કે ખાલી યાર પફનું બેઝ છે, પીઝા જેવી ફ્લેવર આવશે, ના ના, પણ જે રીતે બેકથી ને બહાર આવ્યું છે સાહેબ, એનું ટેક્સચર જોયા પછી એમ થાય કે ઇઝ સમથિંગ ડિફરન્ટ. આ એક જ કિચનમાં 3 ફ્રેન્ચાઇઝીસ કામ કરે છે. અહીંયા તમે જોઈ શકો છો ત્યાં પફીઝાનો સ્ટાફ, જે પફીઝાનું યુનિટ, અને અહીંયા ડોસા પ્લાઝા. વિજયભાઈ, અત્યારે હવે આપણે શું બનાવવા જઈ રહ્યા છીએ આ ડોસા સેગમેન્ટમાંથી? આપણે અત્યારે બનાવવા જઈ રહ્યા છે લેમન રાઈસ. લેમન રાઈસ, હા, ઓકે. ને એમને આપણે તેમાં ઓઇલ રહેશે, આપણે માંડવીના બી રહેશે, ઓકે, લીમડો રહેશે, તીખું મરચું રહેશે, રાઈ રહેશે, અડદ દાળ રહેશે, Okay. ચટણી રહેશે અને મીઠું રહેશે. ઓકે. સો બની રહ્યા છે લેમન રાઈસ ડોસા પ્લાઝાના.
બનાવી રહ્યા છીએ આપણે? અત્યારે બનવા જઈ રહ્યા છે આપણે પીઝા ચીઝ રોડ ઢોસા અને સાલ્સા લાઈટ ઢોસા. કયા ઢોસા? પીઝા ચીઝ રોડ ઢોસા પિઝા ચીઝ રોસ્ટ. હા. અરે વાહ. અને સાલ્સા લાઈટ ઢોસા. સાસા લાઈટ. હા. नहीं, एम्बियंस बहुत अच्छा है और जो जिस तरह से सर्व कर रहे हैं हॉस्पिटैलिटी काफ़ी अच्छा लग रहा है. तो हाइजीन है, फूड क्वालिटी और टेस्ट भी काफ़ी बढ़िया है. वी एन्जॉयड साउथ इंडियन डोसा, तो साउथ इंडियन डोसा भी काफ़ी अच्छा है. या વોટ્સ યોર ગુડ નેમ સર? પ્રાંશુ પંડ્યા. પ્રાંશુભાઈ, તમે રાજકોટના? હું રાજકોટનો બેઝિકલી. Then તમને કેવું લાગ્યું રાજકોટમાં? તો આમ તમે ઘણી જગ્યાએ અલગ અલગ જગ્યાએ ટેસ્ટ કર્યું હશે. એટલે રાજકોટીનું મેઇન ફોકસ જ એ હોય કે નવું નવું આપણે ટેસ્ટ કરી નવું ટેસ્ટ જાણીએ, રાઈટ? બરાબર. તો એમાં અમે પહેલી વાર અહીંયા આવ્યા છીએ અને પહેલી વાર ટેસ્ટ કરી રહ્યા છીએ. તમે બહારથી કોઈ પાર્ટી આવતી હોય એને લઈ જવામાં પહેલાં આપણે વિચારો કે અનુભવ સારો રહેશે ને. He is my boss, that's why. અરે ગ્રેટ. તો બોસ કા તો ખાસ ધ્યાન રાખના પડતા. દેટ્સ ગ્રેટ. તો હાઉ ડુ યુ ફાઇન્ડ દેટ? એકચ્યુઅલી હું નિયરમાં જ રહું છું, એટલે મને અહીંયા ધીસ ફર્સ્ટ કે ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું અને એક્સપ્લોર કરવા માટે જ આવ્યા હતા બેઝિકલી. ઓકે. અને 299માં સેમ કે આપણે મોસ્ટલી જોયું કે પંજાબીમાં ને એમાં તમને ચાટ ને બધું અનલિમિટેડ મળી જતું હોય. અલ્ટિમેટલી ઢોસા ને મળી જતું હોય. પિઝા બી અનલિમિટેડમાં હોય છે ઘણા ઓપ્શન્સ, પણ આ ત્રણ એક જ રૂફની અંદર બહુ ટફ હોય છે. એટલે ફર્સ્ટ ટાઈમ મેં પણ એક્સપિરિયન્સ કર્યું અને હજી અમે ચાટ ને ઢોસાથી ચાલુ કર્યું છે. દેટ્સ ગ્રેટ. સો રોમિલભાઈ, આપણી સામે જે પડ્યું છે અત્યારના બે પાર્ટમાં મેનુ છે. એક આલા કાર્ટ માટેનું છે અને એક 299માં છે. 299માં પણ આ સિલેક્ટેડ વસ્તુ છે ને? હા. એકચ્યુઅલી તો અમને જરાક અમારા વ્યુઅર્સને જરાક કહેશો કે લોકો અહીંયા 299માં આવે તો કઈ કઈ વસ્તુથી શરૂઆત થાય છે એની? ઓકે, અમારે 299માં લાઈક અમારી પાસે બે કોમ્બો છે. ઓકે. 199માં માટે અમારે શું કહેવાય ચિલ્ડ્રન માટે કોમ્બો છે. 3 to 9 years. હા. અને 299 માટે અમારે એડલ્ટ માટે છે. ઓકે. હવે એમાં કેવું છે કે તમારે આપણે સ્ટાર્ટિંગથી સ્ટાર્ટ કરીએ ને આપણે તો ફર્સ્ટ અમારે ચાટ આવે છે. ચાટમાં અમારી જોડે 4 વેરાયટી છે, જો કે અત્યારે આટલી છે અત્યારે. આપણે ટેબલ ઉપર વધારે વસ્તુ બગડ ન થાય એટલા માટે જે સિલેક્ટેડ વસ્તુઓ જ અહીંયા તમને થંબનેલ માટે રાખેલી છે. અમારે ચાટમાં 4 વસ્તુ આવે છે. પછી અમારે પિઝામાં 2 ટાઈપના પિઝા આવે છે. અમારે જે મેઇન જે અમારે જે છે જે પ્રખ્યાત છે અમારા એ આવે છે. પછી પ્લસ ગાર્લિક બ્રેડ આવે છે અને અમારે 4 થી 5 જાતના અમારે ઢોસા આવે છે. ઢોસા આવે છે. અને ત્યાં જે છે આખું સેગમેન્ટ એ તમને મારા કેમેરામેનને કહીશ કે ફોકસ કરે ત્યાં. એકચ્યુઅલી ત્યાં રાઈસથી લઈ અને બીજા ઘણા બધા એમાં ઢોસા છે અને પિઝા છે કે જે આલા કાર્ટમાં તમે એની પ્રીમિયમ રેન્જ છે તમે ઓર્ડર કરી શકો છો. સો આપણા ટાઈમિંગ જરાક જણાવી દેશો.
ટાઈમમાં કેવું છે કે અમારે બધા દિવસે અમે લાઈક અનલિમિટેડ અમે અત્યારે ન કરી શકીએ. અત્યારે કેવું કે જે સ્ટાર્ટિંગ છે તો અમારે ન્યૂ અમારે મતલબ કે ટ્રાય કરીએ છીએ અત્યારે. તો અમારે બુધવાર અને રવિવાર સિવાય અમારે અનલિમિટેડ ચાલુ હોય છે, બપોરના 2 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી હોય ઓકે, છે. તમારું મેનુ બપોરે 2 વાગ્યાથી શરૂ થાય છે રાત્રે હા, અને રાતના 11 વાગ્યા સુધી. 11 વાગ્યા સુધી હોય છે. ઓકે, અમે આગળ પ્લાનિંગ કરીએ છીએ અમારે લાઈક જે મારા ફાસ્ટ ફૂડમાં અમે થોડુંક સેન્ડવિચીસ ને બધું અમે એડ કરવા માંગીએ છીએ. લોએસ્ટ વસ્તુ કઈ શરૂ થાય છે તમારા મેનુમાં? લોએસ્ટ વસ્તુ જે અમારા ચાર્ટમાં છે, પ્લસ અમારી જોડે પીઝા છે. અમારે 79માંથી અમારે પીઝા સ્ટાર્ટ થઈ છે અમારે. મેનુ જોયું મને 79ની અંદર એ જે નોર્મલી આપણે પિઝા મેનિયા ને એ બધી વસ્તુ ખાવા દેવાયેલા હોય એ પ્રકારનું મેનુ જે છે અહીંયા મને જોવા મળ્યું. 79માં શરૂ થાય છે ને ટોપિંગ્સ એવું સિંગલ ટોપિંગ નથી, 2 કે 3 ટોપિંગ સાથે 2 કે 3 ને, હા. અને 79માં આઈ થિંક એ પોકેટ ફ્રેન્ડલી કહી શકાય અને વેલ્યુ ફોર મની છે. એટલે નેક્સ્ટ ટાઈમ હું જ્યારે આવીશ ત્યારે 100% એ વસ્તુ ટેસ્ટ કરવાનો છું. સો ફ્રેન્ડ્સ, આ વિડીયોને અહીંયા કમ્પ્લીટ કરીએ. વિડીયો તમને કેવો લાગ્યો હોય કહેવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. સ્ટે બ્લેસ્ડ.